Diploma Civil Engineering ના 1 થી 6 સેમેસ્ટર ના ટોટલ 42 સબ્જેક્ટ નું બ્રીફ ઇન્ટ્રોડક્શન આપણે સેમેસ્ટર વાઇઝ સમજવાના છીએ. મિત્રો, સેમેસ્ટર 4 માં આવતા સબ્જેક્ટ વિશે આપણે માહિતી મેળવી, બ્રીફલી માહિતી કે આ સબ્જેક્ટ માં આપણે કયા કયા ટોપિક ને આપણે ભણવાના છે. તો આપણે વાત કરીએ મિકેનિક્સ ઓફ ધ સ્ટ્રક્ચર, ઇરિગેશન એન્જિનિયરિંગ, એડવાન્સ સર્વેઈંગ 2 આપણે 1 ભણી ગયા સેમેસ્ટર 3 માં, એમાં એડવાન્સ સેમેસ્ટર 4 માં ક્વોન્ટિટી સર્વેઈંગ પોસ્ટિંગ જે આપણે સેમેસ્ટર 4 માં આવશે એ એનો પાર્ટ 2 જે આપણે સેમેસ્ટર 5 માં આવશે જે આપણે ક્વોન્ટિટી સર્વેઈંગ એન્ડ વેલ્યુએશન સર્વે એન્ડ વેલ્યુએશન. ત્યારે વાત કરીએ સોઇલ એન્જિનિયરિંગ, ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ અને ઓપીટર એન્ડ ડ્રાફ્ટિંગ એના વિશે આપણે જાણીશું. તો સેમેસ્ટર 4 વિષયમાં આપણે બેઝિક વાત ઓફ ધ સ્ટ્રક્ચર 2 માં આપણે વાત કરીએ તો સ્લોપ ડિફ્લેક્શન, ફિક્સ બીમ કન્ટિન્યુઅસ બીમ, બેન્ડિંગ સ્ટ્રેસ, ડાયરેક્ટ એન્ડ બેન્ડિંગ સ્ટ્રેસ વિશે આપણે જાણવા સ્ટ્રક્ચર 2 માં આપણે જાણવા મળશે અને કોલમ અને સ્ટ્રટ વિશે પણ જાણવા આપણે આ ચેપ્ટર માં આવશે જે મિકેનિક્સ ઓફ ધ સ્ટ્રક્ચર માં ટોપિક્સ છે જે ચેપ્ટર છે આપણા. ઇરિગેશન એન્જિનિયરિંગ એટલે કે આપણે વાત કરીએ તો સિંચાઈ વાત કરીએ તો આપણે ખબર પડે કે ખેડૂત માટે પાણીની જરૂરિયાત હોય ને સિંચાઈ આપણે કહીએ કે સિંચાઈ એન્જિનિયરિંગ માં પાકને જરૂરિયાત પાણી પછી એના માટે રિઝર્વાયર ડેમ છે નદી નાળા બરોબર એની બધી જ્યાંથી પાણી આપણે જોઈ જાય કન્વીનિયન્સ આપણે સિંચાઈ કરવા માટેના ટોપિક ઉપર જાણશી. ઇરિગેશન એન્જિનિયરિંગ માં આપણે સિંચાઈ માટેની અલગ અલગ મેથડો વિશે જાણશી અને આપણે કોઈ પણ સાઇટ પસંદ કરવી હોય સિંચાઈ માટે ડેમ ની સાઇટ નક્કી કરવી હોય તો ડેમ ક્યાં બનાવો એના માટેની આપણે સાઇટ પસંદગી પણ આપણે ઇરિગેશન એન્જિનિયરિંગ માં શીખશી. એડવાન્સ સર્વેઈંગ એન્જિનિયરિંગ 2 માં આપણે સર્વેઈંગ 1 માં આપણે જાણ્યું કે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ માં વાત કરી દીધી તો ટેપ પછી આપણે વાત કરી ચેન પછી બીજો આપણે કંપાસ અને પ્લેન ટેબલ વિશે અને થ્રેડોલાઇટ વિશે જાણ્યા. હવે થ્રેડોલાઇટ નો ઉપયોગ અને એના સમ્સ બધી વસ્તુ આમાં જાણવા મળશે અને બીજું એડવાન્સ માં આપણે વાત કરીએ તો ટોટલ રેશન વિશે આપણે આમાં જાણવા મળશે. ક્વોન્ટિટી સર્વેઈંગ એન્ડ પોસ્ટિંગ, ક્વોન્ટિટી સર્વેઈંગ એન્ડ પોસ્ટિંગ માં વાત કરીએ મિત્રો તો ક્વોન્ટિટી સર્વેઈંગ એન્ડ પોસ્ટિંગ સબ્જેક્ટ માં આપણે કે કોઈ પણ વસ્તુ આપણે વાત કરીએ કે કોઈ વસ્તુ બનાવી છે તો એનું આપણે નક્કી કરીએ એનું બજેટ નક્કી કરીએ કે આના પર કેટલી કોસ્ટ થશે તો એના વિશે આપણે જાણશું કે આમાં કોસ્ટ આપણે બાંધકામ બનાવવું છે બિલ્ડિંગ બનાવવું છે તો એના પર કોસ્ટ કેટલી થાય એનું બધું કેલ્ક્યુલેશન જે આપણે વાત કરીએ તો સીએ કહેવાય આપણે પર સિવિલ નું સીએ કામ કહીએ તો આપણે સીએ કામ કહીએ તો એ આપણે કેમ આપણે જેમ બજેટ વાત કરીએ તો એમાં સીએ નો સીએ છે એ કેલ્ક્યુલેશન ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેશન કરતા હોય એમ આપણી જે સિવિલ એન્જિનિયર ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેશન છે એ આ સબ્જેક્ટ આપણે ઉપયોગી છે જેમાં એસ્ટિમેટ કરીએ છીએ કે પૈસાનો એસ્ટિમેટ, મટીરીયલનો એસ્ટિમેટ, ફાઇનાન્શિયલ બધી કેલ્ક્યુલેશન આમાં થાય છે જેમાં આપણે ક્વોન્ટિટી સર્વેઈંગ એન્ડ કોસ્ટિંગમાં આ સબ્જેક્ટમાં આપણે એસ્ટિમેટ કરવાના છે જેમાં બેસિયલ સ્ટ્રક્ચર આવશે જેમાં કે સોક પિટ છે, સેપ્ટિક ટેન્ક છે, પછી કલવર્ટ આવે જે આપણે રોડની નીચે જે પાઇપ છે કલવર્ટ બરોબર પુલિયા એ બધાનું કેલ્ક્યુલેશન આપણે કેટલો કોસ્ટ થશે, કેટલું મટીરીયલની જરૂર પડશે બધી વસ્તુ આમાં જાણવા મળશે. પછી રેટ એનાલિસિસ કે માર્કેટમાં કઈ પ્રાઇસ રહે છે એના વિશે આપણે જાણવા મળશે. સ્પેસિફિકેશન જ્યારે કોઈ વસ્તુને આપણે એક કામની આપણે કરીએ ત્યારે કોઈ નોર્મ્સ બનાવવા છે, કોઈ નિયમ બનાવવા છે જેને સ્પેસિફિકેશન કહીએ એ બધી વસ્તુ આપણે ક્વોન્ટિટી સર્વે એન્ડ કોસ્ટિંગ વિષયમાં શીખવા મળશે. સર્વે વાત કરીએ તો હવે આ સર્વેઈંગ, ક્વોન્ટિટી સર્વેઈંગ અને કોસ્ટિંગ થઈ ગયું. હવે આપણે વાત કરીએ તો હું સોઇલ એન્જિનિયરિંગ તો સોઇલ એન્જિનિયરિંગમાં આપણે સોઇલ એટલે માટી, માટી ઉપર આવતું પ્રેશર કે કોઈ પણ માટી આપણે પાયો બનાવી જમીન આપણું બાંધકામ બનાવવું હોય તો પણ જમીન જે કેવી હોવી જોઈએ એના વિશે સોઇલ એન્જિનિયરિંગ જે બિલ્ડિંગ છે એનો વજન ક્યાં આવશે જમીન ઉપર એના ઉપર લાગતો પ્રેશર
પછી સોઈલ ના ટાઇપ્સ કેવા હોવા જોઈએ તેના ઉપર કેલ્ક્યુલેશન પારગમ્યતા બરાબર કેવા છિદ્રાળુતા હોય સોઈલ ની એ બધી વસ્તુ ના ફોર્મ્યુલા અને સમ્સ બધી વસ્તુ આપણે સોઈલ એન્જિનિયરિંગ માં શીખવવાનું છે સોઈલ એન્જિનિયરિંગ માં પણ સોઈલ માં ડેમ ડેમ નું પ્રેશર અને રિટર્નિંગ વોલ નું પ્રેશર આપણે જાણશું જે રિટર્નિંગ વોલ પર લાગતું પ્રેશર ડેમ ઉપર લાગતું પ્રેશર એના પણ આપણે સમ સમ્સ કરવામાં આવશે દાખલા કરવામાં આવે છે ગણવામાં આવે છે અને સોઈલ એન્જિનિયરિંગ બહુ જ ઉપયોગી સબ્જેક્ટ છે જેના માટે આપણે ટેસ્ટિંગ કરાવી દઈએ કે આના ઉપર કેટલું સોઈલ બેરિંગ કેપેસિટી કેટલી છે માટીની કાર્યક્ષમતા ક્ષમતા બરાબર એ બધી વસ્તુ આપણે સોઈલ એન્જિનિયરિંગમાં જાણશી ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગ વાત કરીએ તો ટ્રાન્સપોર્ટેશન એટલે પરિવહન આપણે ગુજરાતી ભાષામાં પરિવહન કહીએ છીએ પરિવહન એન્જિનિયરિંગમાં આપણે રોડ બ્રિજ રેલવે અને હાર્બર વિશે જાણશી આ જે ટોપિક છે રોડ જે રસ્તો બરાબર પછી બ્રિજ એટલે પુલિયા બરાબર અને પછી વાત કરીએ બ્રિજ પુલિયા અને રોડ રેલવે બ્રિજ હાર્બર એટલે વાત કરીએ કે દરિયાઈ માર્ગ આપણે વાત કરીએ હાર્બર બંદરો વિશે આપણે જાણશી તો આ બધી વસ્તુમાં એના ટાઇપ્સ કેવા છે એના કમ્પોનન્ટ શું શું હોય અને એના વિશે આપણે ખાસ જાણવાનું છે કે એનું મેન્ટેનન્સ કઈ રીતે કહેવાય એના માટે કયા ટાઈપના સ્ટ્રક્ચર બનાવવો પડે તો આ બધી વસ્તુ આપણે કેવા ટ્રાન્સપોર્ટેશન એન્જિનિયરિંગમાં શીખવાનું છે અને આપણે લાસ્ટમાં વાત કરીએ તો કમ્પ્યુટર એડેડ ડ્રોઈંગ તો આ જે સબ્જેક્ટ છે કોઈ આપણે વાત કરીએ આ સબ્જેક્ટ આપણે એક જેના સબમિશન જ કરાવવાનું હોય અને આપણે જે વાયવા અને સબમિશન આપણે હોઈએ બાકીના જે સબ્જેક્ટ છે જે આપણે પાંચ સબ્જેક્ટની સોરી છ સબ્જેક્ટની વાત કરી છે એમાં આપણે લેખિત પરીક્ષા દેવાની હોય છે અને આ સબ્જેક્ટમાં જ્યારે આપણે વાત કરીએ કમ્પ્યુટર એડેડ ડ્રોઈંગ આમાં આપણે ઓટોકેડ સોફ્ટવેર જે આવે છે બેઝિક ડ્રોઈંગ આપણે જ્યારે ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સિવિલ બધી જ ફિલ્ડમાં બેઝિક જે ડ્રોઈંગ બનાવવાનું હોય છે તો ડ્રાફ્ટિંગ માટેનું સોફ્ટવેર આમાં આપણે ઉપયોગી રહે છે અને એના વિશે આપણે આમાં ઓટોકેડમાં 2D 3D આપણે જાણવા મળશે જે કમ્પ્યુટર એડેડ ડ્રોઈંગ હોય છે આ થઈ મિત્રો સેમેસ્ટર 4 માં આવતા સબ્જેક્ટની બેઝિક માહિતી જેમાં આપણે સેમેસ્ટર 4 માં શીખવાના છીએ